Friends, you are most welcome in this video, CC6 2.4 topic che Bhasha Prayogshala, yani ki language lab, B.ED SEM 3 ma aave che. Aje apne abhyas karishu, aa video na ante apne sikhishu Bhasha Prayogshala ની સંકલ્પના સ્વરૂપ અને ઉપયોગ. તો આવો વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરીએ ભાષા પ્રયોગશાળાનો. ભાષા પ્રયોગશાળાનો અર્થ વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રગતિએ ભાષાના અધ્યયન માટે પણ આધુનિક પ્રયુક્તિઓ આપી છે. આપણે બધા જાણીએ છીએ કે ભાષા પ્રયોગશાળા એ ભાષા શિક્ષણ માટે આધુનિક નવ વિચાર છે, યાંત્રિક નવ વિચાર છે. ભાષા શિક્ષણની જિલ્લા ચાલુ શિક્ષણ પદ્ધતિમાં વિદ્યાર્થીને શિક્ષક જ શીખવે એમ નહીં, વિદ્યાર્થીને બોલવાની કે સાંભળવાની તક જિલ્લા ચાલુ પદ્ધતિમાં ઓછી મળે છે. જ્યારે અહીંયા ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થી ભાષા શીખશે એ છે ભાષા પ્રયોગશાળા. ભાષાના અધ્યયન માટે સાધન સજ્જ ખંડમાં, જે માટે પ્રેકોર્ડર, ઇયરફોન, હેડફોન, માઇક્રોફોન વગેરે સાધનો વ્યક્તિગત કે સામૂહિક ઉપયોગ માટે રાખવામાં આવેલ હોય છે અને તેના માધ્યમથી જે લેંગ્વેજ શીખવવામાં આવે છે તેને કહેવાય છે ભાષા પ્રયોગશાળા. આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે ઇન્ડિવિઝ્યુઅલ બધા જ સાધનોથી સજ્જ આ પ્રયોગશાળા છે અને હેડફોન વગેરેના દ્વારા એ સજ્જ હોવાને કારણે વિદ્યાર્થીને પ્રોનાન્સિએશન એટલે કે ઉચ્ચારણો છે, જે ભાષાના ઉચ્ચારણો છે તે ક્લિયર મળે છે. પરિણામે એ શુદ્ધ ઉચ્ચારણવાળી ભાષા શીખી શકે છે. ત્યારબાદ આપણે જોઈએ ભાષા પ્રયોગશાળાનું સ્વરૂપ. ભાષા પ્રયોગશાળાનું સ્વરૂપ, ભાષા પ્રયોગશાળા આપણે પિક્ચરમાં તો જોઈએ જ છીએ, લેંગ્વેજ લેબ બનાવેલી છે, બનાવી આપેલી છે. ભાષા પ્રયોગશાળામાં દરેક વિદ્યાર્થી માટે અલગ અલગ બૂથ હોય છે. દરેક બૂથમાં ઇયરફોન, માઇક્રોફોન, ટેપ રેકોર્ડિંગ, પ્લેઇંગ ઇક્વિપમેન્ટ્સ વગેરે હોય છે. શિક્ષકનું કાર્ય કંટ્રોલ કેન્દ્રમાંથી સમગ્ર પ્રયોગશાળાની કાર્યરીતિ પર કાબૂ રાખવાનું હોય છે. ભાષા પ્રયોગશાળાની રચનામાં દરેક વિદ્યાર્થી પોતપોતાના બૂથમાં રહીને પોતાનું અધ્યયન કાર્ય કરી શકે છે. શિક્ષક દરેક વિદ્યાર્થી પોતપોતાના બૂથમાં રહીને શું કરે છે, શું સાંભળે છે તે કંટ્રોલ કેન્દ્રમાં વિદ્યાર્થીને કોઈપણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વિના સાંભળી શકે છે. તેથી ભાષા પ્રયોગશાળાનું સ્વરૂપ છે એ આ રીતે છે. એનું પહેલું સ્ટેપ છે આપણે જોઈએ અનુસરણ. ભાષાનું અધ્યયન અનુકરણ અને પુનરાવર્તન દ્વારા વિશેષ થઈ શકે છે. મિત્રો, ભાષા પ્રયોગશાળામાં વિદ્યાર્થી ટેપ સાંભળે, તે પ્રમાણે બોલે, અનુકરણ કરે, અનુસરણ કરે અને આ પ્રક્રિયાનું વારંવાર પુનરાવર્તન કરી શકે છે. વિદ્યાર્થી પોતાની ઈચ્છા અનુસાર આ ક્રિયા કરે છે. ભાષા પ્રયોગશાળામાં અધ્યયન અભિક્રમિક અધ્યયનની જેમ જ થાય છે.
અને આ અભિગમ રૈખિક પ્રકારનો છે. અભિક્રમિત અધ્યયનમાં એક ફર્માના અધ્યયન વિના વિદ્યાર્થી આગળના ફર્મામાં જઈ શકતો નથી. જ્યારે અહીં એક સોપાન પૂરું કર્યા પછી જ બીજું સોપાન આવે છે. પણ વિદ્યાર્થીએ જાતે જ પોતાનું મૂલ્યાંકન કરવાનું હોય છે. પોતે ખામીયુક્ત છે કે સરળ છે તે પોતે જ નક્કી કરવાનું હોય છે. જરૂર લાગે ત્યાં સુધી વિદ્યાર્થી પુનરાવર્તન કરી શકે છે. આ પ્રક્રિયાને અનુસરણ કહે છે. હવે જોઈએ બીજું સ્ટેપ છે એનું, સ્વગતિ અનુસાર અધ્યયન. સ્વગતિ અનુસાર અધ્યયન એટલે શું? તો ભાષા પ્રયોગશાળામાં દરેક વિદ્યાર્થી પોતપોતાની શક્તિ અનુસાર ગતિ અનુસાર અધ્યયન કરી શકે છે. દરેક વિદ્યાર્થીઓએ પોતપોતાના બૂથમાં પોતાની ઝડપે કાર્ય કરવાનું હોય છે. આમ સંપૂર્ણપણે વ્યક્તિગત ભિન્નતાના સિદ્ધાંતને અનુસરીને અહીં અધ્યયન કરાવવામાં આવે છે. ત્યારબાદ છે વસ્તુ પસંદગી. બેઝિક ભાષા પ્રયોગશાળામાં વિષયવસ્તુની પસંદગીનો અવકાશ વિદ્યાર્થીને રહેતો નથી. આ પ્રયોગશાળામાં વસ્તુ પસંદગી શિક્ષક જ કરે છે. જ્યારે બીજી પ્રયોગશાળામાં વિદ્યાર્થીઓ જાતે ટેપ પસંદ કરી અને સાંભળી પણ શકે છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ ભાષા પ્રયોગશાળાનું સ્વરૂપ આગળ. એના પછીનું સ્ટેપ છે નિયમન કેન્દ્ર. નિયમન કેન્દ્રમાં ભાષા પ્રયોગશાળાનું આ અગત્યનું કેન્દ્ર છે. આ નિયમન કેન્દ્રમાં ભાષા શિક્ષકનું સ્થાન હોય છે અને તેના વિવિધ પ્રકારના નિયમન સાધનો હોય છે, જે આ પ્રમાણે છે. પહેલું છે ડિસ્ટ્રીબ્યુશન સ્વીચો. ત્યારબાદ આવે છે મોનિટોરિયલ સ્વીચો. નક્કી કરેલ વિદ્યાર્થી બૂથ તરફ રેકોર્ડ કરેલ કાર્યક્રમ પ્રસારિત કરવા માટે આ સ્વીચ છે એ ડિસ્ટ્રીબ્યુશન સ્વીચ કાર્યરત હોય છે અથવા તો ઉપયોગી બને છે. ત્યારબાદ મોનિટોરિયલ સ્વીચો. દરેક વિદ્યાર્થી પોતાના બૂથમાં ટેપ દ્વારા જે કંઈ કાર્ય કરે તે શિક્ષકને સાંભળવા માટેની જે સ્વીચ છે એને મોનિટોરિયલ સ્વીચ કહેવામાં આવે છે, જ્યાંથી ક્લાસરૂમનું મોનિટરિંગ થાય છે. વિદ્યાર્થીની પદ્ધતિમાં ખામી હોય, દરેક વિદ્યાર્થી પોતાના બૂથમાં ટાઈપ દ્વારા જે કંઈ કરે તે શિક્ષકને સાંભળવા માટે મોનિટોરિયલ સ્વીચ ઉપયોગી બને છે. ત્યારબાદ વિદ્યાર્થીની પદ્ધતિમાં ખામી હોય તો તે સુધારવા પણ કામ લાગે છે. ત્યારબાદ ઉચ્ચાર દોષ સુધારવા માટે પણ આ મોનિટોરિયલ સ્વીચ કામમાં આવે છે. ત્યારબાદ ભાષાશાસ્ત્રીય ભૂલ સુધારવા માટે ઉપયોગી છે અને વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરવા માટે પણ આ સ્વીચ ઉપયોગમાં આવે છે. નેક્સ્ટ જોઈએ ઇન્ટરકોમ સ્વીચો. ઇન્ટરકોમ સ્વીચનું કાર્ય શું છે? તો કે દરેક વિદ્યાર્થી સામે વ્યક્તિગત આદાન પ્રદાન કરવા માટે, વાતચીત કરવા માટે ઇન્ટરકોમ સ્વીચ છે એ ઉપયોગી છે. ત્યાર પછી ગ્રુપ કોલ સ્વીચો. નિયમન કેન્દ્રમાંથી દરેક વિદ્યાર્થી ચોક્કસ સ્ટેપ સાંભળી રહેલ વિદ્યાર્થીઓને જરૂરી સૂચના, જાહેરાત વગેરે માટે આ ગ્રુપ કોલ સ્વીચ ઉપયોગી બને છે. ત્યારબાદ ઓલ કોલ સ્વીચ. ઓલ કોલ સ્વીચ દ્વારા શિક્ષક દરેક વિદ્યાર્થીને
સૂચના આપી શકે છે. એટલે કે સૂચના આપવા માટે આ સ્વીચ છે એ ઘણી જ ઉપયોગી છે. આ રીતે ભાષા પ્રયોગશાળાનું સ્વરૂપ અને એનું મોનિટરિંગ થાય છે અને એ દ્વારા વિદ્યાર્થી શીખે છે. હવે જોઈએ ભાષા પ્રયોગશાળાની જરૂરિયાત અથવા ઉપયોગ. ભાષા પ્રયોગશાળાની જરૂરિયાત શેના માટે છે? તો કે વ્યક્તિગત ભિન્નતા અનુસાર અધ્યયન કરવા માટે. આ એક આધુનિક વિચાર છે ભાષા શિક્ષણમાં, આ એક આધુનિક વિચાર છે અને જેના દ્વારા વ્યક્તિગત ભિન્નતા પ્રમાણે અધ્યયન કરી શકાય છે. ત્યારબાદ અસરકારક પ્રત્યાયન સંપ્રેષણ યાને કે કમ્યુનિકેશન વગેરે દ્વારા ભાષાનું સ્પોકન ફોર્મ જરૂરી છે, જે ભાષા પ્રયોગશાળામાં જ મળી શકે છે. પાઠ્યપુસ્તક અનુસાર થતા ભાષા શિક્ષણમાં શિક્ષક જ ભાષા બોલે અને વિદ્યાર્થી સાંભળે છે, જે તે ભાષાભાષી યાની કે નેટિવ સ્પીકરના અવાજમાં ભાષા સાંભળી શકે છે. જ્યારે ભાષા પ્રયોગશાળામાં બાળક જે તે ભાષી વ્યક્તિના અવાજ જ સાંભળી શકે છે. એટલે અહીંયા ભાષાનો મહાવરો, ભાષાની ઓરિજિનલ ઉચ્ચારણો વધારે સારી રીતે શક્ય બને છે. ત્યાર પછી જોઈએ તો વિદેશીઓના યાને કે વિદેશી ભાષાના મૂળભૂત કૌશલ્યો જેવા કે શ્રવણ, કથન, વાંચન અને લેખન, એ શ્રવણ યાને હિયરિંગ, કથન યાને સ્પીકિંગ, વાંચન યાને રીડિંગ અને લેખન યાને રાઇટિંગ, આ બધું એ ભાષા પ્રયોગશાળામાં શક્ય બને છે. આ કૌશલ્યો કેળવાય છે અને વિદ્યાર્થી શુદ્ધ ભાષા ઉચ્ચારણો, શ્રવણ, કથન, વાંચન વગેરે શુદ્ધ રીતે કરી શકે છે. એટલે શુદ્ધ ઉચ્ચાર સાથે ભાષા બોલી પણ શકે છે. એટલે ભાષાના ઉપયોગ ઘણા બધા છે. ભાષા પ્રયોગશાળાની કાર્યરીતિની વાત કરું તો એમાં બંને રીતે છે કાર્યરીતિ. ભાષા પ્રયોગશાળાની કાર્યરીત છે એ વિદ્યાર્થીઓ માટે પણ છે અને શિક્ષક માટે પણ છે. પહેલાં વિદ્યાર્થીઓ માટે જોઈએ તો વિદ્યાર્થીઓ માટેની કાર્યરીતિમાં વિદ્યાર્થી ટેપ સાંભળી શકે છે, ગમે તે સમયે ટેપ બંધ કરી શકે છે, એને રિવાઇન્ડ કરી શકે છે અને ફરી વગાડી પણ શકે છે. દરેક વિદ્યાર્થી પોતાની અનુકૂળતા મુજબ, પોતાની સ્વગતિ અનુસાર, ગતિ અનુસાર અધ્યયન કરી શકે છે. પરિણામે વિદ્યાર્થીની પ્રગતિ પણ ગતિ અનુસાર શક્ય બને છે. પોતાનું અધ્યયન સાહિત્ય મુક્ત રીતે પસંદ કરી શકે છે. આ આટલી રીત પદ્ધતિ વિદ્યાર્થીઓ માટેની છે. ત્યારબાદ હવે આપણે જોઈએ ભાષા પ્રયોગશાળાની રીત શિક્ષક માટે. તો શિક્ષક માટે ભાષા પ્રયોગશાળાની રીત, શિક્ષક વિદ્યાર્થીને ખલેલ પહોંચાડ્યા વિના સાંભળી શકે છે, દરેક વિદ્યાર્થી સાથે આદાન પ્રદાન કરી શકે છે, વાર્તાલાપ કરી શકે છે, વાતચીત કરી શકે છે અને એ પણ આખા વર્ગને ખલેલ પહોંચાડ્યા વિના. તો આ એક ખૂબ સુંદર માધ્યમ છે ભાષા શીખવા માટેનું અને જરૂર લાગે ત્યારે સમગ્ર કાર્યક્રમને કંટ્રોલ પણ કરી શકે છે. એટલે આ ખૂબ ઉપયોગી સાધન છે, ઉપયોગી પ્રયોગશાળા છે ભાષા પ્રયોગશાળા યાની લેંગ્વેજ લેબ. આજના ડિજિટલ યુગમાં આ અત્યંત ઉપયોગી છે. હવે આપણે જોઈએ ભાષા પ્રયોગશાળાના ફાયદા. ભાષા શિક્ષણની જિલ્લા ચાલુ શિક્ષણ પદ્ધતિ કરતાં ભાષા પ્રયોગશાળાના વિશેષ ફાયદા જોવા મળે છે. કારણ કે જિલ્લા ચાલુ પદ્ધતિમાં શિક્ષકની ભાષા જો
શુદ્ધ ના હોય તો વિદ્યાર્થીની ભાષા પણ શુદ્ધ નહીં થઈ શકે. માટે ભાષા પ્રયોગશાળાના ફાયદા અનેક છે. જોઈએ ક્યાં ક્યાં છે. વિદ્યાર્થીઓ વિદેશી ભાષા ત્યાંની વ્યક્તિ દ્વારા જ બોલાયેલ સ્વરૂપમાં સાંભળી શકે છે. વિદેશી પ્રોનાઉન્સીએશન અને આપણા પ્રોનાઉન્સીએશનમાં ઘણો બધો ફરક હોય છે. તો વિદેશી પ્રોનાઉન્સીએશનના વ્યક્તિના બોલાયેલા સ્વરૂપમાં જ એ સાંભળી શકે છે. પરિણામે ફોનેટિક ક્લિયરનેસ આવે છે અને ભાષા છે યોગ્ય સ્વરૂપમાં બોલી શકાય છે. શુદ્ધ ઉચ્ચારણોમાં એ બોલી શકાય છે. ત્યાર પછી વિદ્યાર્થીને સક્રિય રીતે ભાષા બોલવાનો પૂરતો સમય મળી રહે છે. આ પદ્ધતિમાં ભાષા પ્રયોગશાળાના મોટો ફાયદો એ છે કે એને પૂરતો સમય મળે છે. ત્યાર પછી પોતાની ભૂલ પોતે જ સાંભળે અને સુધારો લાવે છે. એટલે અનુસરણ પદ્ધતિથી ચાલે છે. આપણે આગળ જોયું ને કે કોઈ વિદેશી વ્યક્તિના ઉચ્ચારણો એના સ્વરૂપમાં એ ભાષા પહેલાં સાંભળે છે, પછી પોતે એનું ઉચ્ચારણ કરે છે અને એનું રેકોર્ડિંગ કરે છે, પછી જ્યારે એ સાંભળે ત્યારે પોતાની ભાષાની પોતે જ ભૂલ સુધારી શકે છે, સુધારો લાવી શકે છે. આ પણ મોટો બેનિફિટ્સ છે. ત્યારબાદ દરેક વિદ્યાર્થી પોતાની ઈચ્છા અનુસાર ટેપ સાંભળી શકે છે. અહીંયા વ્યક્તિગત અધ્યયનને પૂરતો ન્યાય મળવાની સંભાવના છે, શક્યતા છે. એટલે દરેક વિદ્યાર્થી પોતાની ઈચ્છા અનુસાર ટેપ સાંભળી શકે છે અને શક્તિ અનુસાર પોતાના શક્તિ અનુસાર ઝડપ અનુસાર એ કાર્ય કરી શકે છે. ત્યાર પછી દરેક વિદ્યાર્થી પોતાના બૂથમાં કાર્ય કરતો રહે છે, તેથી એકબીજા પર અસર થતી નથી. કારણ કે કોણ શું કરે છે એ એકબીજાને દેખાતું નથી, જોઈ શકાતું નથી. એટલે પોતે પોતાના જ કાર્યમાં રત રહે છે. એટલે એકબીજાની અસર કોઈના પર થતી નથી, એકબીજાના કામમાં રૂકાવટ આવતી નથી, ખલેલ પહોંચતી નથી, ડિસ્ટર્બન્સ થતો નથી. આ પણ એનો મેઇન બેનિફિટ્સ છે. શિક્ષક સમગ્ર વર્ગને દખલ કર્યા સિવાય વિદ્યાર્થીને વ્યક્તિગત સૂચના પણ આપી શકે છે. શિક્ષકની ચીલાચાલુ શિક્ષણ પદ્ધતિમાં રાહત મળે છે. શિક્ષકના સમય અને શ્રમ બચે છે, શક્તિ સમય શ્રમ બચે છે, જેથી દરેક વિદ્યાર્થી પર વ્યક્તિગત ધ્યાન આપી શકાય છે, વ્યક્તિગત ગાઈડન્સ આપી શકાય છે, વ્યક્તિગત અધ્યયન થઈ શકે છે અને વધારે સારું માર્ગદર્શન મળવાથી વિદ્યાર્થીનું ભાષા શિક્ષણ છે એ ખૂબ સારું બને છે. એ ભાષા પ્રયોગશાળાના મહત્તમ ફાયદાઓ છે. તો મિત્રો, અહીંયા આપણે જોયું ભાષા પ્રયોગશાળા, એનો અર્થ, સ્વરૂપ, એની કાર્યપદ્ધતિ, ટેકનોલોજી તરીકે એનો શું ઉપયોગ છે, જરૂરિયાત, ઉપયોગ અને ફાયદા. તો આ ભાષા પ્રયોગશાળાનો ટોપિક છે એ આમ ખૂબ રસપ્રદ છે, પ્રાયોગિક રીતે મજા પડે એવો છે. તો આ વિડીયોમાં આટલું જ. આવજો. થેન્ક યુ.